જી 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 જોજે જોજે મારા ખાનપુરના સીમાડાનું ધર્મ મરી દેવી મારા ભાદરના કાંઠાનું મારી હવા બેત નીકાળી નાગણી મેલડી તન કોણ ટપોરાવ ક્યાં ગઈ મારા હાલાણીના કંડિયાની કાળી નાગણી મારા હુરિયા કોળીના વ્યવહારનું ધરમ ક્યાં ગઈ મારા અંબાયા પાની ભજેલી કાળી નાગણી તન મેલડી આજ ટપોરો કરાય ને મારા આંબા આપાનું ભજેલું ગાંડું ધર્મ મેલડી ટપોરો નો હોય સાહેબ મારી મધરી રાતની વેળાએ મારા આંબા આપાએ તને તને ધૂળના તડીબલે હવનિયા ફેરવા હોય ન હોય મારી કોક દી કદાચ ઘરની માલપા મોટી બોરીઓ જાજ ન હોય ને મારી હવા વેતની નાગણી રાતના 12 વાગે ટપોરો મારા આંબલા ભલો ભલો કારણ બાપુ દેવી છે ને દેવી હારું હોય તે ન માંગે પણ જેથી કફર્યો સમય હોય ને માણા એમ કે મારી દેવીને જમાડી છે આમાં ઘણા એવા હોય કે મારે આવું ને આવું રે એટલે આવતા વર્ષે મારી દેવીનો માંડવો રાખે સાહેબ અને આવતું વર આવે ને એટલે એની દેવી ભિખારી બનાવ તું કેવો ઉભો રે જોવું મારું માંડેલું મારું ધૂળિયું ધરમ મારી મેલડી ને ટપોરા હમરાય નહીં જોજે જોજે મારા કાળું ભુવાનું મારું મનનું માંદળિયું મારી મેલડી કે તન ટપોરા હોય નહીં એ મારી તારો માંડવો રોપો પણ મારી જગત જાણે કેમ કાળિયા દુનિયાની માલપા એકવાર મારી મેરડી માથે વિશ્વાસ તો મેઘ ભલામણ મળી તારો માંડવો રૂપ પણ મેરડી તારું પ્રમાણ તો આપ કાળિયા કદાચ દુનિયાની માલપા મારી મેરડી મારા આંબા આપાના વ્યવહારની થાંભલી રોપ ને એ તારી નવ હોરી કદાચ તારી નવ હોરી નાત ને આવતા વાર લાગે પણ થાંભલી રોપી પેલા જો હવા વેતની નાગણી બની જો લડવા નો મને આંબા આપાની વ્યવહાર નહીં મેલ મારી હવા વેતની કાળી નાગણી બની મારી માધીપુરના ઝુક જાડવે મારી દેવી કેવી ડોલવા મારી મેલડી માથે પડિયાર જગતના ચોકમાં તું દુબળો પણ તારી મેલડી કોઈ દુબળી નો થાય બાપ મામા સાહેબ આવું પ્રમાણ હો માંથી ક્યાંક જ જોવા મળે પણ કાંઈક એની ભક્તિ પડી છે કાંઈક મારા આંબા આપવાનો વ્યવહાર પડ્યો છે કળિયા દુનિયાની મલપા ભાઈઓ એક દિન સમય ખૂટી જાય પણ એકવાર મારા આંબા આપાની વ્યવહારની મેલડી મારા વલ્ભા પકડી રાખીને જગતના ચોકમાં જો તારી થાંભલી આવી નો બેહી જાવ તો દુનિયાની માલપા મન મેલડી રૂપિયા જેવડી પેણું માતા કારણ બાપુ હવા વેતની નાગણી નીકળે એટલે પલ ઘડીની માલપા જ નીકળે
હો માણા ને હોરવી મેલડી કે નીકળી જાવ ને અને પગના પોસાને જો કદાચ છે ને હલવા દન તો મારી આંબા આપાના ધર્મની મેલડી કોઈ માતા બાપુ એ માંડવો રોપ્યો મારા કાળુ ભુવા જગતમાં દુનિયાને ખબર કેમ પડે કે મારી મેલડીનો માંડવો રોપ્યો બાપ અને ભલા માણા મારી થાંભલી રોપનો જો મારી મેલડી ખાધ્યા વગેરે જાવ ને હે તો મારા કાળુ ભુવા દુનિયાની માલપા મારા ખાધેલા મારી મેલડી રામ થાય બાપ મારા સૂર્યા આલાણીના વ્યવહારનું ધર્મ મારી દેવી કારણ બાપુ ભેગું કરેલું હોય ને એક દિન સમય ખોટી જાય છે ભૂખ્યો હુરાવું ભોંય પથારી કરું તારા તનની પાડી દઉં ખાલ મારા ખાન પરના જોગ જાડવે મારા ભાદરના કાંઠાનું ધર્મ મારી હવા વેતની મેલડી નાગણી ટપોરો નો ભરાય એક દી વેળા બની વખત આવ્યો ને મારા આલાણીના કોઠીની મારી બાજુ હવા વેતની નાગણી ભરીને હું મેલડી બેહી જાવ ને ધન માયા મિલકત જોતી નથી મળી આ માયા જોતી નથી ધન દોલત જોતી તીમાં ઘરની મારી પાસે દુબળો દેહ હશે મારા સૂર્યા આલાણીનો વ્યવહાર મારી મેલડીનું કંઈક ભજન પડ્યું હશે મારી ગરીબ માણસ છું રૂપિયા નથી જોતા માયા નથી જોતી મારી પણ મારા ખોયડે જગતના ચોકમાં મારી ભાદરના કાંઠાની મેલડી બેહી જાન માડી સાહેબ દુનિયાની માલપા મેલડી કે એકવાર મારો બનીને સૂર્યા કોળી જગતના ચોકમાં ઊભો રહી જા હે તારી માયા મિલકત ખૂટે પણ હું મેલડી નો ખોટો બાપ કારણ બાપુ અત્યારે આપણા શોખ આપણને મારી નાખે પેલા આપણા વડવા એમ કે જોજે મારી ખાદ્ય નો ખૂટવા દીધી બીજું કાંઈ નથી જોતું અત્યારે આપણી પાસે મોળી ગાડી હોય ને કોઈ પાસે સ્કોર્પિયો ભળી જાય સારું ભળાતું નથી ભાઈની મહેનતે ફરે છે એમ નામ નથી ફરતો હે આપણે મહેનત કરો તો આપણા ઘરે વહી જાય પણ પેલા આપણા વડવા હતા ને મારી જોજે હાંજ પડે ને એક પાટલીએ મારા ભાઈનો વ્યવહાર એક બટકા રોટલાનો વ્યવહાર નો તૂટવા દેતી દેવી કારણ એક બટકા રોટલાનો મેલડી વ્યવહાર નો તૂટવા દેતી મારા આલાણીના કળની મેલપા મારો સૂર્યો કોળી આલાણી એમ કે એમ હા માણી જોઈજે મારા ઘરે કાલે હવે 5-25 મહેમાન આવે માણી એને પાણી પાવાનું મારી પાસે કાંઈ નથી પણ એને ખાદ્ય ન ખૂટવા દીધી મારી સાહેબ માતાને ક્યાં બેહાડવી એ મહત્વની વાત છે હે મારા સૂર્યા જગતના ચોકમાં જ્યાં તારી દાણાની કોઠીની મેલપા મારી મેલડી મંડાણ માણું એ ભલા માણા એકવાર કોઠીમાં દાણા નાખીને જો ભવો ભવ ખૂટવા દો તો દુનિયાની મેલપા મારી વાતો કરતા વારું લાગે જી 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 એ ભલા માણા એક દી વેળા બની માણા એમ કે આની પાસે કાંઈ નહોતું ને આવે છે ક્યાંથી હમણાં કીધું ને ધન દોલત માયા મિલકત નથી જોતી માડી પણ સાહેબ દી ઉગે અને ભલામણા પાછળ પાલી હવા પાલી એની માલપાથી દાણા કાઢે ઘંટીએ દળાઈને ખાય એક દી નહીં ભલામણા આખી પેઢી વહી ગઈ કોઈ ઢાંકણું ખોલીને જોયું નહોતું દુનિયાની માલપા એની માલપા દાણા શેક નહીં ઘરની માલપા કોઈ મહેમાન આવે કોઈ હગો હોય ભાઈ હોય કાકા કુટુંબ એમ કે ભલામણા દાણા ક્યાંથી આવે તારે
શબ્દ મોઢામાંથી એક જ નીકળે, કાળું ભુવા જગતના ચોકમાં એકવાર બોલી જાવ ને કે મારી મેલડી કરે, બીજું કોઈ ના કરે. હા, એ દુનિયાની માલપા મારી મેલડી કરે. પણ આપણા વડવાનો વ્યવહાર હોય ને એકવાર જેના કળમાં મેલડી પૂજાતી એટલું કહે ને મારી મારતોય તું તારતોય તું, ભલા માણા જો નિયાલ ન કરી દે તો દુનિયાની માલપા મેલડી ન. કારણ બાપુ આખી પેઢી વહી ગઈ ખાનપણના જુગ ઝાડવે. મારી ભાદરના કાંઠાની મારી હાલિયા આલાણીના મારા સૂર્યા કોળીનો વ્યવહાર, મારી મેલડી કોઠીની માલપા હવા વેતની નાગણી બનીને બેહી ગઈ. જો પેઢી વહી ગઈ. પોતાના દીકરાના લગ્ન લીધા, ઘરે દીકરાના વવારું આવ્યા, એક પેઢી પૂરી, બીજી પેઢી ચાલુ થઈ ગઈ બાપુ. એટલે પોતાના હાવમાં દી ઉગે, 5 શેર 10 શેર દાણા કોઠી માલપા ભરે દળાવા જાય, 1 દી 2 દી 3 દી 5 દી વ્યા જાય. સાહેબ 4 વરા માથે વ્યા ગયા એટલે પોતાની વવારોને એમ થાય કે અમે નથી ખેડના દાણા કોઠીની માલપા, આ દાણા આવે છે ક્યાંથી? ટીપણું હોય, ટીપણાની માલપા નાખો તો આવે ને. અવેડામાં હોય તો તળાવમાં આવે, કુવામાં હોય તો અવેડામાં આવે. હે કહેવત છે ને બાપુ. એટલે વવારો ને એની માલપા એમ થયું કે આની માલપા કાંઈક લાગે છે. સાહેબ તેની મારા સૂર્યા કોળીનો બોલ હતો, મારી મેલડીનો. જોજે મારા સૂર્યા, જગતના ચોકમાં તારી મારી મેલડીની એક બોલ કે દુનિયાની માલપા તારી કોઠી ખોલીને કોદી જોતો ને કે એની માલપા દાણા શેક નથી. પણ વખત આવે, વેળા આવે, પોતાની વવારું આમ કરીને આમ ઊંચી કરીને એક એની માલપા હવા વેતની નાગણીનો કંડિયો હતો સાહેબ. પૂરું થઈ ગયું બધું. પણ સૂર્યા કોળીના વ્યવહારની માલપા મેલડી એમ કે દુનિયાની માલપા તારી મારી બોલી હતી. પણ એ જગતના ચોકમાં સાહેબ ઈ તો ઈ પેઢીયું આંકી દીધી. પણ કાળુ ભુવા દુનિયાની માલપા એકવાર મારા માધીપુરના જુગ જાળવે સાહેબ મડા બેઠા મારી મેલડીના થોડીના ધડમલે કર્યા. બાપ એ સાહેબ ડોક્ટર એમ કે આની માલપા કાઈ નથી. ઈનો એ ડોક્ટર એમ કે આની માલપા કાઈ નથી, સેવા સાકરી કરો. અને સાહેબ બીજા દીએ મારા થોડીના ધડમલે મારા કાળી હાપાના મારા જગતના ચોકમાં દુનિયાની માલપા મારી મેલડીના મંડાણ હોય ને બાબુ, મારા આંબા દાદાનો વ્યવહાર હોય ને બાપ મડી બાપ જગતના ચોકમાં મારા જીવને લઈ લે. પણ આજ જો તારા આશરે આવ્યા હોય ને ભલા માણસ જો હતા નો કાઢને તો દુનિયાની માલપા મારા આંબા આપાનો વ્યવહાર મેલડી. મારા કાળિયા દુનિયાની માલપા મરી ગયેલો છે ને. ડોક્ટર એમ કે મરી ગયો. ખાસર ગભરુભાઈ ખાસર નું સબ પડ્યું તું બાપ દુનિયાની માલપા મારી મેલડી કે તને મારી હાંક આવે હે અને ભલા માણા ખમા બોલ. અને ત્રીજી ઘડીની માલપા જો મરી ગયેલા મળદા ને જો જીવતા ન કરું ને એ તો મારા આંબા આપાના દીવાનો વ્યવહાર મેલડી. મારી મેલડીને હાલ કહેવાનો વધાર ન હોય. લાંબી આંગળી કરીને ભલામણા જો આંગળીના ટેરવે તારે આંગળી સામે વહી ન જાવ ને તો દુનિયાની માલપા મારી આંબા હાફાની મેલડી કોઈ મારે. જોજે મારી મેલડી તારા માંડેલા મંડાણ જાય નહીં.
મારા માધીપુરના મારા હેબતપુરના જાડવા મારી મેલડી સુના પડવા દેતી નહીં. જોજે જોજે મારા વલ્લભ પટિયારનું મારા ડોકનું માદળિયું મારી હયાની હરખ માળા મારી મેલડી દેવી યાદમતી. જોજે જોજે મારી એકદી મારા હાલ કહેવાનો મારી મેલડી તને વધાડ હોય નહીં. કારણ કોક દેખ મારા કાળો ભુવન મારા વલ્લભ પટિયાર કોક દેખ મારી મેલડી સામે મધરી રાજના સમય બેહી ગયા હશે ને મારી મણી. અહીંયા તો કઈક કાળા માથાના માનવી આવે પણ જોજે મારી તારી પત નો જવા દેતી દેવી. સાહેબ દેવીનો માંડવો રોપો ને બધા જોવા નહીં કોક જાણવા આવતું હોય કેવી મેલડી છે સાહેબ. હે પણ મારા ભુવા પટિયાર એકવાર મારી પેડલીની સામે બેસી જાઓ અને જો ભલા માળા એ મારી મેલડીના દર્શન કરવા આવે એ કઈ નહીં પણ જો જાણવા આવે ને અને જો હવા વેતની નાગણી બની લડાકો ન કરું તો દુનિયાની મારી પર મારા આંબા આપવાનો વ્યવહાર ન કરે. વ્યવહારમાં મારી ઉડણ થાય છે નહીં મારી મેલડી દેવી. એ મારા આંબા આપવાના વ્યવહારમાં જો આજ મારી મેલડી ઉડણ થાય ને તો દુનિયાની માલ પર મારે લખ્યા પાછા મેલડી ભોંય પડી જાય. જોજે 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 એ મારી દેવી મારા કંડિયાની કાળી નાગણી ને ટપોરો મરાય નહીં. જોજે જોજે મારી મેલડી તારા બનાવીને રાખજે કાળા માથાના માનવી ના દાવા દેતી નહીં દેવી. જોજે જોજે મારી એ મારી દેવ માંથી મારી મેલડી આજ ડાકણ બની સુની દેવે. જોજે જોજે આ મારા નામ થવાનો મારી મેલડી તારા બધાડ હોય નહીં. કાળા માતાના માનવી જેવું મારી કાળિયા ભુવનની મેલડી તારા વધાડ ન હોય બાપ. મારી ભાઈ મેલા ભાનરું મેલા મારી મેલડી તારે મેલવા ન વધાડ હોય નહીં. જોજે જોજે મારા વ્યવહારનો મીઠડો વાણિયો મારી મેલડી બની ઊભી રહી જાય. વેળાની વાતો માંડે મારી દેવી. વેળા વેળાનું ધર્મ મારા પ્રભાતના ફોરનું મારી મેલડી દેવી. જોજે જોજે દુનિયાની માલપા મારા હેબતપુરની માલપા એક દી કફર્યો કાળ પડ્યો હશે ને સાહેબ. કાંઈક ધર્મનો હરાપ હશે. જગતના ચોકમાં ભલા માણા જમને જીવને વાદુ હાલવા મળે એટલે માણા વાતો કરવા મળે કે આપણા ગામને કાંઈક હરાપ હશે સાહેબ. હે
પણ જગતના ચોકમાં મારા ભાદરના કાંઠેથી હવા વેતની નાગણી બનીને આજે હેબતપુરના જુગ જાડવે આવી છે ને બાપ મળી મારી કાઈ કે લેખ લખતી જા મારી મેલડી હે મળી સાહેબ છેલ્લે માણાનો નો રે હેબતપુરની માલપા જગતના ચોકમાં કોઈના ઘરે ઉસરે નહીં સાહેબ હે માણાનો મટી જાય ને ધર્મ ના રેવા દેતી ની મારી દેવી મારી મેલડી બોલે મારું થાવું છે ધર્મ હે માણાનું થાવું છે છેલ્લે સાહેબ જગતના ચોકમાં આમ માણા રાંક માણા આવીને મેલડી મારી આંબા આપવાની મેલડીને એટલું કીધું કે એ માણી એ મારા હુરિયા આપવાનો વ્યવહાર મળી આવી હોય તો મારી મેલડી જેવી નામ મળી મારી મેલડી પરમાણ પુરવો કાળા માથાના માનવીનું થાવું છે કે મારી મેલડીનું થાવું છે અને જગતના ચોકમાં આજ હેબતપુરના જુગ જાડવે ટીંબો વાળીને જો મૂડો બાંધીને મેલડી કે ભલામણ આજ માધીપુર જો વસાવું નહીં ને તો તલકારી નાગણીને મેલડીને કોણ ટપોરા મારે પણ એકવાર મારી મેલડીના આશરે મારી આંબા હતા એ મારી મેલડીને ટપોરો માર્યો મારી જગતના ચોકમાં જો આમ નામ હાલશે ને તો કાલ હવારે મારું હેબતપુર ટીંબો વળી જશે માં આંબા હાંભળ દુનિયાની માલપાત વસ્તીને ભલામણ જો માધીપુર ગામ બનાવું ને અને ગામની માલપાત ટીંબો વસાવું અને કાલનો દી ઉગે જો કોઈને નાકોરી ફૂટવા દઉં ને તો જગતના ચોકમાં મારા આંબા હાથનો વ્યવહાર કાળું બુઆ દુનિયાની માલપા મારા આંબા હતા એ નામ રાખ્યું ને એવો નામ દેતું જાજે પણ મેં સાંભળ્યું છે જગતના ચોકમાં દુનિયાની માલપા આજ મારા માધીપુરના જુગ જાડવે કોઈ ખોટું કર્યું હોય ને ભાઈ ભાઈના ભાગમાં ખોટું કર્યું હોય એ કોઈની ખૂટલાઈ કરી હોય પણ એકવાર ભલા માણા નિર્દોષ માણા સાવકાર માણા એમ કે એ દુનિયાની માલપા હું નહીં પણ મારી આંબા હાથાની મેલડી તને પોક છે બાબા પોતાના એકના એક દીકરાના હમ ખોટા ખાઈ લે પણ મારી આંબા હાથાની મેલડી કે ભલામણા મારા પારે લાવો અને ભલામણા જગતના ચોકમાં એક ખોટા હમ ખાઈને જો મોઢું ફાડવા દઉં ને તો દુનિયાની માલપા મને આંબા હાથાનો વ્યવહાર મેલડી દોલત જોતું નથી બતાવો મરિયા બાયા તા નીકળી નાંગણી મને મેલડી લે રેવા દે હુકા લાકડા મારી મેલડી કોઈ ના હગા હોય નહીં મડી
હુકા લાકડા કોઈ દી હગા ન હોય, પણ મારી ટકોર નાગણી જગતના ચોકમાં મેલડી કે દાદા દુનિયાની માલપા એકવાર તારા મુખેથી મેલડી એવો શબ્દ નીકળી જાય અને જગતના ચોકમાં ભલામણા મરી કે જો મારી નો નાખું ને તો દુનિયાની માલપા મારા આબા આબાનો વ્યવહાર મૈયા રણ બની એ મૈયા રણ બની એ મૈયા રણ બની એ મૈયા રણ બની માં એ મેલડી રે આવ્યા એ મેલડી રે આવ્યા એ મેલડી રે આવ્યા એ મેલડી રે આવ્યા આમાં એ મેલડી રે આવ્યા અરે મેલડી રે આવ્યા એ મેલડી રે આવ્યા એ મેલડી રે આવ્યા એ મૈયા રણ બની એ મૈયા રણ બની અરે મૈયા રણ બની એ મૈયા રણ બની બોલો મારી આંબા હાથાની મેલડી બોલા બાપ એ લઈ લો માતોને હાકોલ ના કોઈડા વાલા મેલડી હાકોલ ના કોઈડા વાલા માં માથને હાકળ ના કોઈડા વાલા રે માથને હાકળ ના કોઈડા વાલા એ મારી આંબા ભુવાની દેવી રે મારી આંબા ભુવાની દેવી એ તારા મેઘા ડમર ડકવા જા રે એ તારા મેઘા ડમર ડકવા જા એ હાલો હાલો માનવીઓ હાલો રે માના દર્શનીએ એ માના દર્શન કરે બેડો બાર માનવીઓ હાલો રે માના દર્શનીએ હે માના દર્શન કરીએ બેડો મારે માનવીઓ હાલો રે માના દર્શનીએ એ તને ન્યા જઈ મૂલવો સુંદડી રે માના દર્શનીએ એ મારી મેલડી માને કાજે માનવીઓ હાલો રે માના દર્શનીએ
હેજી આંગણ રે તલાવડી રે માં એ મારી પાળે દાંબુડો દો હેજી રે દાંબુડે આયુ મારા યટ ક્યાં કેલે દો હેજી માથી પૂર જાવ તો માડી એ મારી મેલડી ને મનાવો દો એ મારી મેલડી માં એ હવે ને માયુ મારા યટ જાવ કેલે દો પ્રેમથી માનું સ્મરણ કરો તો પ્રેમથી માનું સ્મરણ કરો તો મેલડી બાજે આવશે એ મેલડી વારે આવશે મારા ભાવના મેણા ભાગશે એ મેલડી વારે આવશે મારા ભાવના મેણા ભાગશે હવે મારી કાળકાને યાદ કરવા મિત્રો એ મારી પાવેથી માંડ્યા મારી ગઢ પાવાની જેથી પર્યાણ પર્યાણ હણવલી હાલી મારી જેથી હિમાળા માથે પણ ભાંગેલું મારી ગઢ પાવાની ભેગું કરાઈ ये तारू पाच मन नो जावा दे मारी कालिका मारी पावे थी मांडा मारी गढ़ पावानी कालिका प्रियाण ये मारी आवी मारी सा पांडेर ना जदी चोकमा कारण हारू काम करवा दे એટલે માથાને તઈને તાજમ ભરી જાય આ હેઠા બેજા સાહેબ વહાણને જગમાલ એક મારી કાળકાનો દીધેલો ને એક મારી મેલડીનો દીધેલો હતો બાપુ અને બાપુ મારી કાળકાના મેલડી એટલું કીધું વહાણ જગમાલ એક દિવસ સોરી કરીને જો 365 થી 12 મહિના તમારા પેટ નો ભરું તો ગઢ પાવાની કાળિકા ને મેલડી જેવું ધર્મ નો કહેવાય સાહેબ જગમાલ ને વાહણ સોરી કરવા તો નીકળી ગયા હતા ધર્મ કેદી આવે ધર્મ ક્યારે બોલાવાય પછી આપણું હોય ને ભાઈ માતાની મારી મને દેવડાઈ દે તો એમાં એક વીઘો તને તારા નામે પૈસા મૂકી દે એમ ન આવે ન્યાય હોય તો આવે બાપુ હે સાહેબ વાહણ જગમાલે દીમ કીધું કે મારી કાળિકા ને મેલડી તું ભેળા રે એટલે દુનિયામાં જીતી જાય પણ વાહણ ને એટલું થઈ ગયું મળી ગમે એમ તો ચોરી કરવાનો ધંધો કરવાનો મળી એ ધર્મ ચોરીમાં ભેગું રે પણ ન્યાય હતો બાપુ હે મળી મારી કાલ હવારે પકડાઈ જાવીને કોક દીક વિપત પડે દોયલી વેળા પડે તે દી તને બોલાવી કઈ રીતે સાહેબ મારી પાવાની કાળકાએ વેરાગી પાવો આપ્યો તો સાહેબ જગમાલ વહાણ કદાચ ગમે ને ખાતર પાડવા જાવ તમારી માથે વહમી વેળા પડે તે
જેથી આ પાવો વગાડજો જગતના ચોકમાં જો પાવાનો ડુંગરો મેલીને હાલી નો હોત ગઢ પાવાની કાળકા નો કહેવાય સાહેબ. અને કોક દી વેળા બની સમય આવ્યો બાપુ અહીં અમદાવાદની બાજુમાં અમારે ધોળકા અને ધોળકાની માથે પડાવ નાખ્યો સાહેબ. ફરતા ફરતા ખબર પડી વહાણ જગમાલ કે ધોળકાના રાજના પટારાની માલપા 9 લખા સંદર્ભા પડ્યા. થોડું મોનો કરો એટલે શબ્દ સમજાય. થોડું મોનો રાખો, બોલું છે થોડુંક મોનો કરો. ધોળકાના રાજની માલપા એને ખબર પડે કે 9 લખા સંદર્ભા પડ્યા. 2 સંદર્ભા છે એટલે બે ભાઈએ 5 દી 15 દી પહેલા ધોળકાના સીમાડાની માથે પડાવ નાખ્યો. પડાવ નાખ્યો એટલો નહીં, ઓલો જગમાલ દી ઉગન એટલે ધોળકાની બજારની માલપા માણાની અવર જવર જોવે, હટાણું કરવા જાય. સાહેબ 2 દિવસનો સમય ગયો ને ગોમતડી બાઈ માથે જેનું મન મોઈ ગયું સાહેબ. ચોરી કરવાની 2 દિન વાર હતી અને ધોળકાની બજારની માલપા ગોમત બાઈ હામી મળીને જગમાલની સુરતા પડી કે આહા. બેના આંખો મળી, મન મળ્યા ને જગતના ચોકમાં 2 દિવસ એ ગોમત બાઈની માથે જગમાલ ઓળ ગોળ થઈ ગયો સાહેબ. ત્રીજા દિનો પ્રભાતનો પોર થયો, આખો દી વે ગયો, બજારની માલપા રાજની માલપા આંટો મારી લીધો. અને સાહેબ ત્રીજા દિનની રાતના 12 વાગે જગમાલ મારી જેની ડંગડીની માલપા કંડિયાની માલપા હવા વેતી નાગણી મેલડીનો કંડિયો હારે લઈને ફરતા હતા. એટલે રાતના 12 વાગ્યા ધોળકાના સીમાડાની માથે પડાવ નાખ્યો તો કંડિયો ખોલી અને 3 ઇંચના ફળાની માલપા મારી મેલડી 3 તાજમ ભરી ગયા. મારી મેલડી ભેળી રહેજે એટલો શબ્દ કરીને ધોળકાના રાજની માલપાઈ સંદર્વાની ચોરી કરવા 2 ભાઈ રાતના 12 વાગે ખાતર પાડવા પડ્યા. ભાઈ ખાતર પાડ્યું, ધોળકાના રાજના પટારાય તોડ્યા. બાપુ શબ્દ માથે ધ્યાન આવજો એટલે મને મજા આવે ને તમને મજા આવે. હા, તમારા એની પાસે હાકળું લેવા વાળા, ગાવા વગાડવા વાળા, પણ સમજવા વાળા મજા આવે. પણ રાજના પટારાએ તોડ્યા. 2 સંદર્ભા 9 લખા સંદર્ભા લઈને વહાણના જગમાલ બહાર નીકળ્યા ને સાહેબ. ધર્મ શું કરે? ધર્મ કેદી આવે? ધર્મની માથે વેળા કેદી પડે? એટલે ઓલો જગમાલ હતો ને વહાણ ને એટલું કીધું કે આલે ભાઈ આ 1 સંદર્ભો લઈ અને ડંગડીની માલપા વિયો જાય. કે કા? કે ભાઈ ડંગડીની માલપા અત્યારે નથી જતું. કે કા? કે આ સંદર્ભો લઈને મારી પાવાની કાળિકાને સડાવતો હોય. આ સંદર્ભા વેચીને રૂપિયા ભેગા નથી કરવા. 9 લખા સંદર્ભા હતા. કે તો વહાણે એટલું બધું ભાઈ આ 1 સંદર્ભ મારી ગઢ પાવાની કાળિકાને, બીજો મારી ડંગડીની માલપા મારી હવા મેતની નાગણી મેલડી બેઠીને એને સડાવવો છે સાહેબ. એટલે મોટો ભાઈ વહાણો તો ભાઈ તારે આ સંદર્ભો લઈ જા, તારે કાળિકાને સડાવો તો કાંઈ વાંધો નહીં, પણ આ સંદર્ભો તને નહીં દઉં. કે કા? કે આ સંદર્ભ મારી મેલડી નહીં, પણ જે બાઈ ગોમત માથે મન મોયું ની બાઈના માથે સંદર્ભો મારે જોતો છે. અને સાહેબ 1 વાર્તાની માલપા સવારમાં 4 વાગ્યાનો સમય થયો ને 8:30 વહાણ જગમાલની ડંગડી મેલીને મારી મેલડી હાલી નીકળી. ઓ બાપ વહાણ સાહેબ આટલી વાર લાગે ધર્મને જાતા. એટલું કીધું ને કે 1 કાળિકા હાટું લઈ જાય, બીજો નથી દેવો. કે કા? કે જે બાઈ માથે ગોમત માથે મન મોયની બાઈની માથે મારા સંદર્ભો ઓઢાડવો છે, મેલડી નથી દેવો. 4 વાગ્યાનો સમય તો ડંગડીની બહાર નીકળી જઈને મારી મેલડી બોલી કે હવે જો મારી રમત વહાણ જગમાલ. એ સાહેબ ધોળકાનો સીમાડો નો વટન તો રાતના સિપાહીઓ પકડી લીધા. હો મેલડી કે ભલા માણસ જો તારા જગતના ચોકમાં મારી મેલડીના ગુનામાં આવે અને ભલા માણસ જો દી ઉગે ને અને ભલા માણસ જો ધોળકાના રાજની સિપાહીની જો હાથ પગમાં બેડ્યું નો પેડાવ તો મને મેલડી કોઈ મારે નહીં. ભાંગી નાખ્યો, હાથ પગ ભાંગી નાખ્યા. હોળીએ સડાવ્યા ધોળકાના શોકની માલપા વહાણ જગમાલ ને 2 ભાઈને. એટલે કાલે પ્રભાતનો પોર થાય, બીજો દી ઉગે એટલે વહાણ જગમાલ રાતના સિપાહીઓ રાતના એ હાંજ પડી એટલે ધોળકાના ધણીનો હુકમ છૂટી ગયો. કાલનો દી ઉગે ને ત્યાં સુધી આમને મારીને હાવ મારી નાખો, નો મરે તો હોળીએ સડાવી દે. 2 ભાઈને મારી નાખો.
અને સાહેબ ઓલા રાજના સિપાહીઓ હતા ને એટલે એમ કીધું તમારી કાંઈ શેલી ઈચ્છા એટલે ઓલો જગમાલ કે હવે કોઈ નો હવે મારી મેલડી રૂઠેલી પાછી મેલડી નો વળે સાહેબ માણા એમ કે ને કે તમને મેલડી નળે વાળી લો એ ન્યાય લીધા વગર મારી મેલડી તલ ભારે નો હલવા દે જેના કળમાં મેરી મેલડી પૂજાતી હોય સાહેબ હે હાલી નીકળી બહાર નીકળી ગઈ જગમાલ ને ખબર પડી કાલનો દીવ કે હવે મરવા સિવાય મોત સિવાય કાંઈ નથી એટલે ઓલા વહાણે જગમાલ ને ઈશારાની મેલ પા કીધું ભાઈ મારી એક વાત માનીશ કે તો મન પાવાની કાળકા માથે વિશ્વાસ છે એકવાર મારી કાળકાને બોલાવ્યું તો ખરો બાપ એટલે જગમાલ કે હવે નો આવે કે કા જે પાવો મારી કાળકાએ આપ્યો તો ને ભાંગીને ભૂકો થઈને હેઠો પડ્યો સાહેબ પાવો ભાંગી ગયો તો અને જગમાલ એટલું કીધું કે આ પાવો વાગે નહીં વાગે તો કાળકા આવે ને નકર આજે નો આવે ને કાલે નો આવે પણ વહાણને વિશ્વાસ હતો કે એકવાર વગાડી તો ખરો અને રાજના સિપાહી એમ કીધું વહાણ જગમાલ છેલ્લી ઈચ્છા હોય કહી દો કાલનો દી ઉગે એટલે હોળીએ સડાઈને બેયના મોત પાકા છે એટલે જગમાલ તો હિંમત હારી ગયો તો કારણ કે ગુનો કર્યો સાહેબ મારી મેલડી ડંગડી મેકીને વહી ગઈ હતી જગતના ચોકમાં પાવો ભાંગી ગયો મારી કાળકા નો આવે પણ વહાણને વિશ્વાસ હતો ને મારી કાળકાને સુરતા આપીને રાજના સિપાહીને કીધું હા ભળો બાપ કાલે હવારો મારો જીવ વહી જાય છે અમને કાંઈ વાંધો નથી કે તો એકવાર મારા ભાઈ જગમાલના બે હાથ ખોલો ના હેઠો પાવો પડ્યો ને ભાંગલો પાવો મારા ભાઈને આપો એકવાર વગાડે પછી ભલે મારા જીવને વહી જાય છે સાહેબ એકવાર મારા ભાઈના હાથ ખોલીને પાવો આપો આ દ્રશ્ય મારી ગઢ પાવાની કાળકા પાવાના ડુંગરા માથે બેઠી બેઠી જોઈ રહી ધોળકાના શોખ સુધી સાહેબ નો આવે એટલું કીધું ને તેથી મારી પાવાની કાળકા બોલી જગમાલ એ તને વિશ્વાસ ન રહ્યો ભલામણા જગતના ચોકમાં ભલે પાવો ભાંગી ગયો પણ ભલામણા તારા બે હાથ ખોલે અને પાવો મોઢે માર જગતના ચોકમાં પાવાની માલપાથી 32 રાગ છૂટે અને પાવાનો ડુંગર મેલી જો હાલી નો આવ ને એ તો જગમાલ તારી કાળકા નો કે હેલો અને ભલા માણસ જો દાટી રે ને તો દુનિયાની માલપા કાળું ભુવા દુનિયાની માલપા મારા વલ્લો ભુવા કાળકા નો કે બાપ દિલ્હીથી દળકટ આવ્યું પાવાની દેવી દિલ્હીનું દળકટ આવ્યું પાવાની દિલ્હીથી ડળકટ આવ્યું રે કાલુડીમાં દિલ્હીથી ડળકટ આવ્યું રે કાલુડીમાં એ ભાંગલો પાવો હો વાગ્યો પાવાની દેવી ભાંગલો પાવો હો વાગ્યો પાવાની દેવી એ ભાગલ્યો પાવો વાજો કાલુડીમાં ભાગલ્યો પાવો વાજો કાલુડીમાં એ જગમાલિયા મન પાવાની દેવીને અણખોયા આવ્યો જગમાલિયા મન પાવાની દેવીને અણખોયા આવ્યો મારા આંબા આપા સુરવીર તને બે ઘડી બોલાવું
બાપુ આજનો માંડવો રોપ્યો ને મારી મેરડીનો થાંભલી રોપવાના સમય મારી હવા વેતની નાંગણી બનીને મારા આંબા આપવાનો વ્યવહાર જો દર્શન દેવા ઉતર્યો હોય ને બાપ જગતના ચોકમાં મારા આંબા આપાને બોલાવું એ મારી મેરડીના ખોળા જો હાલ્યો ન આવે ને તો મારા આંબા આપા સુરવી ન કહેવા આંબા આપા સુરવી ન કહેવા રણ મારી ડિયા પાડે માળા સુરવીર રણ મારી ડિયા પાડે માળા સુરવીર માથા પડે ને ધડ લડે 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 માળા સુરવીર બોલો મારા આંબા આપા સુરવીર મારા આંબા આપા સુરવીર સુરવીર રણે ચડારે લો એ વાગ્યા વાગ્યા ત્રાંબા પિત્તળ ના ઢોલ સુરવીર રણે ચડારે લો એ હેજી તારી બેરડી જુએ તારી વાટ રે સુરવીર રણે ચડારે તારી કળોયું કરે કકળાટ રે સુર મારો હરણે સડ્યો રે લોલ તું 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 હેજી મારો વીરો એ કયો છે અમદાવાદ એ હમણારે મામેરા એ જોને લાવશે રેલો એ આવો તમે મારા જોધાણીના જદી સુરવી એ મારા આંબા યાતા વેલા એ જીયાવો ને રે એવો ઘૂમતો આવે રે દાદા તારો ઘોડો આજ ઘૂમતો એ આવે રે દાદા તમારો ઘોડો એની માથે રે એ જી એક લડો યશવા
હવે રે દાદા તારો ઘોડલો ભુવાન પાણી આપી દો પછી આપણે આ બજરંગ મંડળને જો મારો કાળ ભેરો ભલો વાવ કાળા બુડ્યા કાળ ભેરા વાવટા વાવટા એ તો હાલ્યો મારી કાળિકાની હાર હાર ની દાદા કાળ ભેરવ રમતા હોય ત્યારે એ કાળ ભેરવ રમે દાદા કાળ ભેરવ રમે જો એ રમવાને જાવો દાદા રમવાને જાવો એ ભેરવ રમે ભેરવ રમે ભેરવ રમે દાદા ભેરવ રમે ઉજન વાળો ઉજન વાળો ઉજન વાળો દાદો ઉજન વાળો હે ભેરવ રમે ભેરવ રમે ભેરવ રમે દાદા ભેરવ રમે હે મેલા રે મોહાણ મેલા રે મોહાણ ભેરવ દાદા તારે મેલા રે મોહાણ લાલ દારૂ લાવો ગુલાબી દારૂ લાવો જો લાલ દારૂ લાવો ગુલાબી દારૂ લાવો જો એ મારા કાળ ભેરવ દાદા માટે લાલ દારૂ લાવો જો એ એક મારા કાળ ભેરવ દાદા કાળ ભેરવ દાદા માંડવે રમવા આવો એ ભેળા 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 રે ભેળા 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 મારી રે કાળિકાને લાવજો રે એક મારા ભેરવ રે માંડવે રમવા આવો અને ઈ મારા આજ ભેરવ રમતા હોય અને પોતાની મોજની માલપા મારા ભેરવ રમતા હોય તેથી ભેરવને યાદ કરતા હોય અને ઈ મારા ભેરવ હોય પણ હું કાંઈ
હે દાદા રમવા વેલા આવો હે મારા ભેરવ રમવા આવો હે દાદા મારા લાડ લડાવે હો હે દાદા મારા લાડ લડાવે હો